बोली सदगुरु अपने आज मळ्या छीए। गुरु अने शिष्यनो संबंध एक अलौकिक परमार्थिक छे। गुरु शिष्यना संबंध केवो छे कि गुरु ऐसो कीजिए शिष्य कशु ना लेत और शिष्य ऐसो कीजिए गुरु को सर्वस्व देत। पेलो बधु आपी दे अने पेलो कशु ले तो ओएकन प्रेम उभो थाय छे। पण आ चेलो आलतो नहीं गुरुन लेवू छे एटले झगड़ो उभो थाय छे। आ झगड़ो केम उभो थाय छे के चेलो आपे ने गुरुन त्यां झगड़ो थाय। अहींया आपणे थोड़ो विषय लईए। बधा विचारक तत्वज्ञ पुरुषो अहींया उपस्थित छे एटले आपणे एमने अनुलक्षीने थोड़ू बोलीशुं के जेने आपणे ब्रह्म कहीए छे, जेने परमात्मा कहीए छे शास्त्रोनी भाषामां, जेने आनंद कहीए छे, ए जे तमारुं जे स्वरूप परम सुखरूप छे, आनंद स्वरूप सद्गुरु महाराज घणा कहता हुए के गुरु ज्ञान ना दाता छे। बात साची से भावे करी पण मारा अनुभव प्रमाणे तो गुरु ज्ञाननी मूरत छे। ज्ञाननी मूरत कोने कहेवाय के जेम साकरनी अंदर व्याप्त परिपूर्ण गर्पण सिवाय बीजू काई सिद्ध थातु नथी एटले कीधु छे के ब्रह्मानंदम परम सुखदम केवलम ज्ञान मूर्ति द्वंद्वातीतम गगन सदस्य तत्व मशादी लक्ष्यम। ब्रह्मानंदम परम सुखदम केवलम ज्ञान मूर्ति, ज्ञाननी मूर्ति से ज्या ज्या अथती इति शिखादी पानी सुधी परिपूर्ण व्यापक पर ब्रह्म जो हो तो मारा सदगुरु संत ने जोई लो, बीजो कोई परमात्मा नथी। परमात्मा जो हो तो संत ने जोई लो। संत अने परमात्मा में संत अने सदगुरु, सदगुरु ने परमात्मा में कोई अंतर नहीं, कोई भिन्नता नहीं। जेने जेने परमात्मा मळ्या एने संतना रूप में मळ्या, जेने परमात्मा मळ्या एने सदगुरुना रूप में मळ्या, हजी कोई बीजा रूप में मळ्या नहीं। घणा माणसो एम कहता हुए कि परमात्मा ने मेळवाना अनेक रस्ता छे, एवुं नथी मारा वीरा। कबीर के ये तो घर है प्रेम का, खाला का घर नाई, शीस काट उमर धरे सो पैठे घर माय। एकज शरत क जेने सदगुरु ना चरणे पुतानो शिष्य समर्पण करियो एज पुरुष आ वात न पामी शकसे, बीजा नी कोई ताकत नथी। आ वचन नो महिमा छे, कोई बुद्धिगत तर्कवाद नथी अहींया, केवल एक वचन नो महिमा। जो वचन में रह तो ज्ञान सुगम ने सरल से सुगम सुगम सामरियो वालो सिर सदगुरु जेने होय, जेना माता सदगुरु होय ना माता वस्तु सुगम से न का अगम न अगोचर पण से। कई जे शेष सहस्त्र जेना मुख सहस्त्र मुख शेष ना हता ए पण जेनु वर्णन ना करी शक ई मारा सदगुरु ए तमने सेज में समझाई दीदा छे। गुरुना गुणनो गुरुनी करुणानो कोई पार नथी। आ जगतमां गुरु सम कोई दाता नथी साहेब। तमने थोड़ामांथी थोड़ू आपी देशे आ दुनियानी अंदर। कोई तमारो मित्र होय तो तमने कदाच एक मैनेजर बनाई देशे, पण मारो सदगुरु तो तमने एमना रूप बनाई दे। पारसना संग थकी पत्थर जोने बगड्यो थयो पारस जाणे ते को ज्ञानी, पारस पारस बनाई दे, गुरु गुरु बनाई दे। गुरु कदी चेला ना बनावे, चेला बनावे कदी गुरु होई शका, कोई अंतर ना राखे साहेब। आखी जिंदगी नी कमाणी साहेब घड़ी ना छठा भाग में आपी दे। आना जो आ जगत में दाता कौन होय मारा वीरा, कौन नी ताकत। गुरु ना गुण
आ मुक्ति गई सकाय नथी। कहां तक कहूं मैं नाम बढ़ाई, राम न सके नाम गुण गाई, एना मारे साथ समंदर साई करूं, कलम करूं बंदराई, अरे पृथ्वी करो कागज करूं तो भी हरिन गुण लिखो ना, मारा थी लखी सकाय नथी। हूँ शू वर्णवू, कया शब्दों थी मारा सदगुरु ने नवाजो, मारी पासे कोई शब्द नथी, एटले बे हाथ जोड़ाईश, ये कोई फॉर्मालिटी नथी। अमारा जेठालाल महाराज के गुरु मळ्या पछी शू थाय के मारी बोलती बंद थई गई, एमना शब्दो हजी याद छे। मौन मुनि नी परम भाषा, जान रहस्य न पामी जाए तारी एनी पासे शब्द नथी। आध्यात्मिक जगत नी अंदर प्रश्न प्रथम प्रश्न होय तो हूँ कौन छू, केम आ प्रश्न नो उद्भव्यो, ये प्रश्न ना ऊंडाण में उतरता तमने ख्याल आवशे कि तमारा तमाम संशयो त्या निर्मूल थई जशे। हूँ कौन छू ये प्रश्न आध्यात्मिक जगत नो प्रथम प्रश्न, एटले पूछे के हूँ कौन छू। कोई तमने पूछे के तमे कौन छो, जेने सदगुरु मळ्या ये तो कहसे, ये तो एना अनुभव थी कहसे, जेने मळ्या हूँ कौन छु ये बहु महत्वनु नथी, पण हूँ छु ये तो महत्वनु छे। हूँ कौन छु ये बहु महत्वनु नथी, पण हूँ छु, मारु अस्तित्व सदैव हतु छे ने रहेशे, एमा कोई मिन मेक नथी। सदगुरु एक इशारो कर्यो के ओर प्रीतम कहे प्रीतम ओरखो अनसारे, हरिना जन हरि जेवा, एक अनसार कर्यो साहेब, एक तमने लक्षणा आपी दीदी, रामचंद्र भगवान सीता लक्ष्मण, लक्ष्मण जी सीता ने रामचंद्र भगवान जारे ऋषि राम आश्रम गया, ऋषि पत्नी नी अंदर बैठा था सीता माता जी, त्यारे प्रश्न कर्यो कि आनी अंदर राम कौन छ, त्यारे ऋषि सीताजी प्रश्न सरस जवाब आप्यो। सीताजी कहसे कि जे गौवर्ण से मारा दियर से, एले बाजू वाला राम से, गौवर्ण वर्ण दियर कीधा एटले राम कोई दार कहूं पड्यू, अने राम में कोई कहवापणू सहे, राम में कशु कहवापणू नथी। रावण नु पात्र काढ़ी नाखो तो रोमायण कोई नहीं पकड़े, दुर्योधन नु पात्र काढ़ी नाखो तो महाभारत कोई नहीं पकड़े। तमारे कोई उपसाई नाखू हो, एक ब्लेक बोर्ड जोईए एमो उपसाई नाखू हो तो कारू पार्टी जोईशे, एटले संतो जारे जारे कहता हो तो एमने पॉजिटिव थिंकिंग हो, नेगेटिव विचारधारा नहीं होती। रामायण नी अंदर एवं कोई पण पात्र नहीं कि तुलसीदासे एने गलत साबित करी हो, कई निंदा करी हो, कोई पण पात्र एवं नहीं, भले कई कई नी निंदा करी, पण महाभारत में एवं रामायण में एवं नहीं कही तुलसीदास के एक राजकारण में कुशल हो तो केवल कई कई थी, कोण तू केवल कई कई के जे राजा ने विजय अपायो, रथनिया धड़ी तूटी जाइने ओगड़ी नाखी ने साहेब, एना जेवी राजकुशल कोई नथी। अने एने विचार कर्यो कि राम विचरसी अने आ एमनो ऋषि मुनियोनी अंदर फरसी सत्संग मरसे तो एमना सत्य सुधी पहुंची शकशे, करुणा से कृपा से आ जगत नी अंदर, आ जगत तमारू विरोधी नथी पण तमारू पूरक छे। भले कोई एम कहेतो कि भाई मने नड़स ना, कोई नड़तु नथी, कोई तमने नड़तु, तमने सपोर्ट करे से, हेल्प करे से, जारे तमने वो अनुभव थाय से ताने भीतर में वैराग थाय से, वैराग ना थाय ना त्यां सुधी आदेश में यात्रा नथी थाती जाय। प्रथम आत्म प्रथम आ मार्ग नी अंदर प्रथम विवेक, पछी विवेक माते वैराग जन्म, के जे क्षणे तमने खबर पड़ी जाय के आ शरीर हूं नथी, शरीर मारू नथी, शरीर ना धर्मो पण मारा नथी, आनु नाम विवेक। अविनाशी अचल आत्मा जगताते प्रतिकूल है सो ज्ञान विवेक है सब साधन को मोल। अविनाशी अचल आत्मा जे चलायमान नथी, अविनाशी छे अचल छे,
એનાથી પ્રતિકૂળ સ્વભાવવાળું આ જગત છે. તમારામાં કાંઈ થયું નથી, થશે નહીં ને થવાનું નથી. અને આવો જે આપણને ભ્રમ પડ્યો હતો એ ભ્રમ ન મળ્યો તો એટલા માટે આપણે સદગુરુના શરણે ગયા. હું સુખી છું, દુઃખી છું, રાગી ત્યાગી યોગી સંન્યાસી છું, આ જો ભાવો તમને પકડાતા હોય તો સદગુરુના શરણે વહેલી તકે સ્વીકાર કરી લેજો. એક ક્ષણનો પણ વિલંબ કરતા નહીં. અને સદગુરુ જ્યારે કહે છે, શું કહે છે, મારા ગુરુના ચરણે હું ગયો, મારો એક પ્રશ્ન તો ઉંમર નાની હતી, પ્રશ્ન હંમેશા સાચો હોઈ શકે નહીં, પ્રશ્ન કદી સાચો હોઈ શકે નહીં. તમે એમ કહેતા હોય કે એ ગુરુદેવ મારું જન્મ મરણ મટાડો, ગુરુને ખબર છે નથી ને હું શું મટાડું. પ્રશ્ન સ્થાને પ્રશ્ન સાચો નથી અને ગુરુ કેદી પ્રશ્નનો જવાબ આપતા નથી. ગુરુ પ્રશ્નનો જવાબ નહીં આપે. તમારા પ્રશ્નમાં ગુરુનો રસ નથી, પણ તમારો કોઈ પણ પ્રશ્ન ના બચાય એમાં ઇન્ટરેસ્ટ કરો. ગુરુનો કોઈ પ્રશ્ન ના બચા તો સમજી લો તમને સદગુરુ મળ્યા, નકર ગુરુવાલોક મળ્યા. જો પ્રશ્ન ઉભય હોય તો તમને ગુરુ મળ્યાનું એક જ પ્રમાણ, તમને કોઈ સંશય નથી રહેતો. સદગુરુ મળ્યા પછી તમામ સંશયો નિર્મૂળ, ગીતાનું જ્ઞાન પૂરું થયા પછી કૃષ્ણ ભગવાને કહે, અર્જુન તને શું અનુભવ થયો? એટલે કીધું, મોહ નષ્ટો સ્મૃતિ લબ્ધા, મને મારી સ્મૃતિ પાછી મરી ગઈ, મારો મોહ નષ્ટ પામ્યો. કેમ? મોહ ક્યાંથી ઉદ્ભવ? કે અર્જુનને એક ભાવ પકડાણ્યો કે આ શરીર હું છું અને આ બધા મારા છે, એમાંથી મોહનો જન્મ, વિષાદનો જન્મ થયો અને એમાં આખી ગીતાનું સર્જન થઈ ગયું. છેલ્લે છેલ્લે ખબર પડી કે કદાચ ગુરુએ તો બહુ સહેજમાં સમજાવી દીધું. હું ઘણી વાર જાહેર પ્રવચનમાં કહું છું કે તમને માઇક દેખાય છે તો ઘણા કે છે દેખાય છે, ઘણા કે નથી દેખાતું, બે પ્રશ્નો ઉદ્ભવ. ઘણા કે માઇક દેખાય, ઘણા કે નથી દેખાતું, એટલે કે નથી દેખાતું તો કેવી રીતે અને દેખાય છે તો કેવી રીતે? હવે સદગુરુની દ્રષ્ટિથી તમે જોશો, સદગુરુની દ્રષ્ટિથી જેને આપ્યું છે એને પછી ગુરુ પૂછી શકે આ શું દેખાય છે? વાત ખતમ હો ગઈ. જાગીને જોવું તો જગત દિશે નહીં, જાગ્યા પછી જુઓ. એટલે કે ગુરુની દ્રષ્ટિ જાગીને જોવું તો જગત દિશે નહીં, ગમા અટપટા ભોગ ભાષે, ચિત્ત ચૈતન્ય વિલાસ તદ્રુપ બ્રહ્મ લટકા કરે. એક બ્રહ્મ ચૈતન્યનો વિલાસ આ જગતમાં. તમારા સતની અપેક્ષાએ અસત કહી શકો, અરે ચેતનની અપેક્ષાએ જડ કહી શકો, પણ કોઈ સિદ્ધ નહીં કરી શકો. અરે આત્માની અપેક્ષાએ તમે દેહ કહી શકશો, પણ દેહ કોઈ સિદ્ધ નહીં કરી શકે, અને હજી કોઈ દેહ સિદ્ધ કર્યું પણ નથી. ડોક્ટર સાહેબ, તાકાત નથી કોઈ સિદ્ધ કરી શકે. કેમ? એ તમારો અનુભવ છે, બીજાનો નહીં, તમારા ખુદનો અનુભવ. આંખ મારી ઉગડે સીતારામ દેખું, પરમાત્માના દર્શન થશે. નરસિંહ મહેતા એક ભક્ત ભાવે જ્યારે બોલતા હોય કે પવન તું, પાણી તું, ભૂમિ તું, ભૂદડા, હે પરમાત્મા અનંત રૂપે તું વિલસિર્યો છે, તું વ્યાપક છે, પરિપૂર્ણ છે, એવો એક ભાવ ધારણ કર્યો છે. અને એને વાત જ્યારે નિરાત બાપુ કરતા હોય, વાત એક જ છે પણ કહેવાનો ઢંગ અલગ છે. નિરાંત બાબુ કે હમ હૈ યોગી અલખ નાદી, પારે ભ્રમ સે હૈ પારા, નામ રૂપ ગુણ નહીં અમારે, કબુ ન ધરો મે અવતારા. હમ હૈ યોગી અલખ અનાદી, હું તો અલખ અનાદી છું, નામ રૂપ ગુણ નહીં અમારે, કબુ ન ધરો મે અવતારા. જુઓ બેની એક જ ભાષા છે.
एक नामी कैसे अने एक नाम कैसे वात में कोई अंतर नहीं। नामी के नाम ओळख्या विना नावे बुद्धि में भरजो। बंदूक भरी सबे नाड़िए नथी दारू में दमजो। भड़ाका करीने शू भाड़शो नथी ताक्यो निशान जो। तमारू लक्ष्य नथी बन्यो। गुरुना शब्दमांथी जेने छलांग मारी जेने लक्ष्य लीधुं एने ज्ञान थाय अने शब्दमां पड़े एने झगड़ो थाय। अखा तो अंधारो कुवन झगड़ो भागी कोई ना मूवो। कोई कैसे परमात्मा निर्गुण से कोई कैसे सगुण से अने हूं तो एम कहू छू परमात्मा से। कोई निर्गुण के कोई सरगुण के एनाथी मारे काई लेवा देवा नथी परमात्मा से। एक पंडित ने पूछो एक भणेला मानस ने पूछो के नाग क्या छ तो के कपार ना नीचे से बेकान ना वीचे ने मोटा ना ऊपर से एवं वर्णन करशे। छोकरा ने पूछो नाना बाड़क ने के नाग क्यों छ तो सीधो हाथ नाग ऊपर मुकशे। क्या रही तो छोकरो हारू के भणेलो समझण पण एम सदगुरु के जेने भगवान कैसे तू छो सीधी बात में आई जा। ग्रंथ पंथ छुड़ा करके एक ईश्वर में मन जोड़ दियो ऐसी करी गुरु देव दया मेरे मोह का बंधन तोड़ दियो। ग्रंथ पंथ छुड़ा करके सदगुरु मर्या पहला कोई ग्रंथ समझाई सकता नथी अने मर्या पछी कोई ग्रंथ नु प्रयोजन नथी। एम शंकराचार्य भगवान के ताकत नथी के ग्रंथ तमने ज्ञान करावी शक। अरे 25-25-50 वर्ष सुधी जेने साधना करी कश्यप एक पोटलू बोधी ने 1.5 वजन 30 किलो वजन ना पुस्तक लेने बुद्धनी पासे जाए के हे प्रभु मारा प्रश्नों नो समाधान करो के तारू पोटलू खूणा मुकी दे। तारू पोटलू तारा जे पोसू हो ते पूछजे पण एक महीना पछ एक महीनो तू बेसी जा बस। खाली थाई ने जो सदगुरु ना चरणे तमे बेसी जाओ अने कोई प्रश्न बचा तो माय प्रॉमिस आए हूँ गारंटी आपू छू कोई प्रश्न नहीं बचा। पण खाली थऊं बहु काट नशोस अनंत प्रकार ना नशास। कोई ने रूप नो नशो से कोई ने धन नो नशो से कोई ने पद प्रतिष्ठा नो नशो से। अले मुर्मा हतो पाशे विद्या थतो थयू से चर्चा थता गुरु थयो ने गुरु चर्चा थरता तोलू थयो ने गुरु थता मन मा गयो। बे चार जना भेगा थे ने आचार्य बनावा ने पछी कोई नु होभड़ चम के गुरु थाय ने होभड़ तो गुरु हनो। गुरु थाय ने होभड़ तो गुरु हनो अने गुरु थाय ने पूछा तो है गुरु हनो। કે પૂછા તો કે તારા તારું દીતા મેં તો આ ચેલોનું ઊંધું જ ભણાવ્યું છે તાર મને દાખલો આવડતો છોકરાનું શીખવાડતા જો તમારો જ મેળ પડ્યો નહીં। અને હું તો એમ કહું છું કે વના કરતા ભણાવવાનું છોડો ભણવાનું ચાલુ કરજો। ભણાવવાનું છોડી દો ના ફાવે વિષય તો અમારા છોકરાને નતો ફાવતો તો એ વિષય લઈને બેઠો છે કે એટીકેટી લા ભણમણ ખબર એટીકેટી જ લાવ છે કઈ નો વિષય જ નથી કે મારે સાયન્સ મેં લગાય ઓર ધક્કા વરી નેકરી જોતો નેકરી ન તો બે વર આરામ કરી દો સમજાય। એટલે જ્ઞાન સદગુરુનું જ્ઞાન તો વચનનો મહિમા છે પ્રભુ। આમાં બુદ્ધિનો વિષય આવતો જ નથી તર્કનો વિષય નથી આવતો અને બુદ્ધિ છે ને એ તર્ક જુટાગર રહેતી નથી। બુદ્ધિનો સ્વભાવ એવો છે કભી કભી લપટ માર લેતી હે આપણી બુદ્ધિ તર્ક ઉઠાવે કે આનું આમ થાય ને આનું આમ થાય કશું ના થાય। કોઈ એમ કહેતું હોય કે એક અરીસાની અંદર તમે જ્યારે જોતા હોય તો તમારા ચહેરા બે થઈ જાય મોટા કે એક ને એક રહે। अरे जो आते बे ना थाय कौन कह सकता है थई जाय कौन कह सके पण तन खबर पड़ती नथी। अद्वैत नी खबर नथी अद्वैत એટલે તું પોતે સાહેબ આ દુનિયામાં બધાનો સ્વીકાર કરી દેશો રામ કૃષ્ણ અરે અનંત મહાપુરુષોનો। પણ કોઈ એમ નહીં કે હું નથી એવું કોઈ નહીં કોઈ નહીં કે તાકાત નથી કોઈ કે હું નથી એવું કેમ એ અસ્તિત્વ છે હોવાપણું છે તું સ્વયં છો નિત્ય શુદ્ધ બુદ્ધ છો તારો તું અસ્વીકાર નહીં કરી શકે।
એને અદ્વૈત કહેવાય. અદ્વૈત એટલે કોઈ ધર્મ નથી, પંથ નથી, સિદ્ધાંત નથી, એવું નથી. અદ્વૈત એટલે તું પોતે, જ્યાં દ્વૈત નથી તારા હમો કોઈ પક્ષ નથી. એ ભાઈ જરા દેખ કે આગે ભી કોઈ બાપોય થયો, પીછે ભી થવાનો, આ બાજુએ નહીં થયો, ઉપર હી નહીં નીચે ભી. મુસલમાનોનો ભગવાન કે સાતે સાતમી અસવાન કે ચટ્ટાન પર સોયા હે, શું કે એ તારો બાપો હું કર સાતમી અસમાન કે ચટ્ટાન પર સોયા હે મેરા ખુદા. પેલા કે અમારા કે શંકર ભગવાન પતારમાં પહેરી જાય તો હું લેવા જા છું, કોવાનો દાડો ખસ્યો છે. એટલે નિરાત બાબુ કે પાસે છે પણ પીસી શકે નહીં, એવો અગમ અલેખે પાસે છે. એક આંખ છે ને અને કાનના વચ્ચે ચારો ગણનું શેટું છે, કેટલું ચારો ગણ. પણ આવો કોનનું જોઈ શકે આખી જિંદગી? તમે ટ્રાય કરજો, નહીં છે ના જોઈ જોવાય ભાઈ. અને દર્પણ લાવો તો, એટલે અમારું દર્પણ લઈ જજો. ગુરુ દ્રષ્ટિ આપ સાહેબ, બીજું કઈ ના આપ, કશો ભગવાને ના હાલ. કોણ કહે છે ભગવાન હાલ? ભગવાન જે છે ને હું હાલું બધું. પાણી મેં મીન પીવાસી સાહેબ, ઉપર નીચે આજુબાજુ પાણી સિવાય કાંઈ નથી. અને માછલી કહે છે કે હું પ્યાસી છું. અને આ મને એવું લાગે છે કે આ ભગવાન જ ભગવાનને ગોતવાને અકળ્યું છે. એટલે ગુરુને બેઠો બેઠો તો હું આવો. એક મહાત્મા આગળ કહે કે હે પ્રભુ, હે ગુરુ, મારા પ્રશ્નનું સમાધાન કરો. કે શું પ્રશ્ન છે? કે મારા ઈશ્વરને ઓળખવો છે. એટલે ગુરુએ એને બે પાંચ મિનિટ એક એક નજરથી જોઈ રહ્યા, એક દ્રષ્ટિથી જોઈ રહ્યા. એટલે પેલો કે શું જોવો છો? કે જે તું કહી રહ્યો છે એનું હું જોઉં છું, જે તું કહેશે એને તો હું જોઈ રહ્યો છું. જીસ દેખું તી તાર સખીરી, સામને મેરો સાવરિયો, જ્યાં જોઉં ત્યાં હે સખી. કેના મલાજા કરીએ? હવે કોઈ મારા દિયોર જેઠ નથી, મારા કેના હે રાણાજી, કેના મલાજા કરીએ? મારા કોનું આગું અઢું કોઈ બીજો બાપોએ નથી. ગુરુ જ્યારે વારી જાય તમારા ઉપર, ક્યારે વારી જાય? કબીર સાહેબ કે ધરતી વરસે અમર ભીજે. અરે આકાશ વરસે તો આ ધરતી ભીજાય, પણ કબીર ઉલટું કે આ ધરતી વરસે અમર ભીજે. જે દાર શિષ્ય પૂર્ણતાનો ઉપલબ્ધ થાય છે તારે ગુરુ ગદગદ થઈ જાય છે, એના ઉપર કુતાર થઈ જાય છે. કે ધનભાગ છે કે મારા જ્ઞાનની એને પચાવ્યું છે, એ દાર ખુશ થઈ જાય છે, અહોભાવ એના પ્રગટ થાય છે ગુરુ પ્રત્યે. ધરતી વરસે અમર ભીજે, પૂર્ણતાનો ઉપલબ્ધ થાય એટલે ગુરુનો આનંદ આવો. એક જોડી કપડો આલો એટલે ખુશ ના થઈ જાય, 500 ની નોટ આલો એટલે એ કોઈ ગુરુને ખુશ કરવા હોય તો ગુરુની વાતને ઉતારી દો સાહેબ પોતાના હૃદયમાં. અને ગુરુ વારી ના જાય તો મારા ફાઈના આવજો સાહેબ, પીજો ગુરુને સાહેબ, આખા પીજો તમે, એની દ્રષ્ટિને પીવો, એના વચનને પીવો, પીજો આખા ગુરુને સાહેબ, જુઓ પછી મજા. મિટા દે અપની અસ્થી કો અગર તું મર્તબા ચાહે, દાના ખાક મેં મિલકર ગુલે ગુલજાર હોતા હૈ. મિટા દે અપની અસ્થી કો, તું તારી મસ્તીને મિટાઈ દે. અગર કહે છે કે બ્રહ્માનંદમ પરમ સુખદમ કેવલમ જ્ઞાન મૂર્તિ દ્વંદાતીતમ, મારો સદગુરુ કોઈ દ્વંદ નથી, તમારા સ્વરૂપમાં કોઈ દ્વંદ નથી. રાગ દ્વેષ હરક શોક જન્મ મરણ આ તમામ દ્વંદથી તમારું સ્વરૂપ અલિપ્ત છે, એમાં કોઈ દ્વંદ નથી. દ્વંદાતીતમ ગગન સદસ્ય. એક દ્રષ્ટાંત ગગન કહેતા આકાશ, આકાશની અંદર હજારો પક્ષી ઉડતા હોય પણ કોઈ દારો પગડંડી થતી, કોઈ દાર થઈ પગડંડી? આકાશ એવું કોઈ આ જમીન ઉપર હેડો રસ્તા દેખા, પણ ઉપર પગડંડી થતી? અનંત બ્રહ્માંડ આ આકાશની અંદર રહેવા છતાં આકાશ લેપાયમાન થતું નથી, એમ તમારું સ્વરૂપ અસંગ અનિલેપ ન્યારું અસંગ. જ્યાં જ્યારે તમને સદગુરુ મળ્યો
ત્યારે બે વાતોનો તમને અનુભવ થઈ જાય. સદગુરુ મર્યાનું પ્રમાણ બે વાતો તમારા હૃદયમાં ફિટ થઈ જાય કે એક અસંગતા, એક અસંગતા અને બીજી વ્યાપકતા. આ બે વાતો ના સમજાય ને તો એ ગુરુ ગુરુ નથી અને ચેલો ચેલો નથી. આ બે વાતો સમજવી. અસંગતાનો અર્થ એ થાય કે જ્યારે સંગ થાય ને, બાપુ સાહેબ કે હું અસંગી એકલો નહીં, મારા સંગ દેહનો, એક ભજનમાં ગાયું, મારા કોઈનો સંગ નથી, હું અસંગી છું. આ હોલ બનાવ્યો છે તો આ ઈંટો બહારથી લાયા, સિમેન્ટ બહારથી લાયા, લોખંડ બહારથી લાયા, આકાશ ચોથી લાયા, આકાશ લાયક હોય તને આ દિવાલો કાઢી નાખો ત્યાં આકાશ જતું એ રહેતા, તારું વયનું આકાશ મુંબઈ જાય કેમ? કે આકાશ વ્યાપક. કેવું છે? વ્યાપક. વિજ્ઞાન, આજનું વિજ્ઞાન એમ કે છે આ દિવાલ એ પણ એક આકાશ જ છે. એનું બહુ ઊંડાણમાં અભ્યાસ કર્યો એને તો એમ કે પ્રેસ મીન્સ આકાશ જ છે, બીજું કાંઈ સહજ નહીં. ભૌતિક રીતે એમને શોધ કરી. આધ્યાત્મિક જગતમાં આકાશનું એક દ્રષ્ટાંત લેવામાં આવ્યું. એમ તમારું સ્વરૂપ નિલેપ નારું અસંગ છે. એ ક્યારે બ્રહ્માનંદમ પરમ સુખદમ કેવલમ જ્ઞાન મૂર્તિ દ્વંદાતીતમ ગગન સદસ્ય તત્વમસાદી લક્ષ્યો. તત્વમસી મહાવાક્યનો જે અંતિમ લક્ષ્ય કે સદગુરુએ કહ્યું કે તું તત્વમસી, તે તું છો, જેને ઈશ્વર કહો છો એ તું છો, એ મારા ગુરુનું અંતિમ મહાવાક્ય છે, ગુરુનું આ મહાવાક્ય છે. અને જે ક્ષણે એ મહાવાક્યનો લક્ષ્યાર્થ પકડાયશ, વાચ્યાર્થ નહીં લક્ષ્યાર્થ, ગાડી ઉપર લખી દીધું હોય તત્વમસી, અમારે ગાડી ઉપર લખ્યું છે. એટલે અમારે એક બેબી હતી ને, બાબલાની બેબી, કે મહારાજ આ તત્વમસીનો અર્થ શું થાય? મેં કીધું જેને લખ્યું છે એને પૂછી જો, કે તો કાકાએ લખ્યું છે, મેં કાકાને પૂછી જો. એટલે અમારા બાબલે ગાડી ઉપર તત્વમસી લખ્યું છે, એટલે મને પ્રશ્ન કર્યો. મેં કીધું બેટા હું જવાબ આપ્યો તો તું સમજવાનો, અને ના સમજાયને કેવો કહેવાય? બાળક જેવો. કેવો કહેવાય? બાળક જેવો. બાળક સમજ, આપણે તો મોટા થઈ જાય છીએ, બાળક સમજ, બહુ મોટો થઈ ગયો એના સમજ, બહુ નેનો, બહુ નેના એના સમજ, બહુ મોટા થઈ જાય આ બે નહીં સમજ. એટલે ભાઈને મમુક્ષુને શબ્દ બાણ વાગે પૂરા, સદગુરુ મળે તો તરત જ્ઞાન જાય, એક ક્ષણનો ઉધારો નથી સાહેબ. સદગુરુ મળ્યા નથી પણ મમુક્ષુને શબ્દ બાણ વાગે સાહેબ. મમુક્ષુ જે હોય કોને કહેવાય? કે નિંદ નહીં પલ ગળી જીનકુ શબ્દ મેં ખબરું પડી, એની ઊંઘ હરામ થઈ જાય. ક્યાં જાઉં, શું કરું, શું કરું, ક્યાં જાઉં? અરે શિરના સાટ જેના, શિરના સાટ જેના હરિમર, એના ધોખાના ધરીએ લગાર, કદાચ આ મસ્તક હાટે સાહેબ મળતો હોય તો આ સોદો સસ્તામાં છે, કરી લો. સોદો સસ્તામાં છે સાહેબ, કરી લો, કચ્છું નથી આપવાનું સાહેબ. અને મળ્યા પછી આર્યો જ હળકતું નથી, અને ફોડવા માટે અમારે ગોદા માળવા પડશે. ખોપડી બહુ સખત છે, ખોપડી વાળાનો વિષય નથી, આ તો હૃદયનો માર્ગ, પ્રેમનો માર્ગ, મટવાનો, મરી જવાનો માર્ગ, મરીને જીવે એનો દેશ એવો જાણજો. નામ સમાન નહીં નાણું, નિરાત બાપુ કે મરીને જીવે એનો દેશ એવો જાણજો. બધા આવશે, બધા આવા પુરુષ, જેટલા જેટલા મળ્યા એટલા આવા પુરુષ. સદગુરુ જ એવો છે કે તમારી ટોકણી મારીને હવા કાઢી નાખે, તમારી ભરેલી હવાને કાઢી નાખે સદગુરુ. નકા જગત તો હવા પુરુષ છે, તમે તો મહાત્મા છો ને, મહાન પુરુષ છો ને, જ્ઞાની છો ને, સમજ. પણ ઓય અમારા ફાયદા આવ્યા ને કે અમે ટોકણી લઈને ફરીએ છીએ, ઓમો કશો ભલી વાર, આ તું કહે છે મોનું, અમારામાં કશું છે? પકડો પકડે ગુલામ,
कोई पण वस्तु ने तमे पकड़ो आ जगत में जन्म जन्म की पूंजी पाई जग में सभी खोवायो पायो पायो जी मैंने नाम रतन धन पायो जार मेरा ने बात समझाई के युगो युग थी जेनी हूँ साधना करती खोज करती थी ये वस्तु मन आज मारा सदगुरु ना चरणे मड़ी गई छे एटले कहेशे मीरा शू कहेशे जन्म जन्म की पूंजी पाई एक स्वतंत्रता स्वतंत्रता ए तमारा हाथ में कोई मानस तमने महान पुरुष के पकड़ो ना साहेब पासू जशे कोई गाल दे पकड़ो ना पासू जशे एक स्वतंत्रता तमारा जोड़ी स अने अनु यूज करो तमे उपयोग करो पण गुरु नी जो कृपा ना होय तो स्वतंत्रता क्यारे आवनी शब्दों में आवशे जीवन में आवशे स्वतंत्रता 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 पोपट ने पोजराम पूरेलो पोजरा पूरेलो एने घरे मेहमान आया भैया घरे तो पेलो पोपट ने शीखवाड़ेलू के स्वतंत्रता स्वतंत्रता बोले ज राख एटले पेला मेहमान ने विचार थयो के आ ऊंघी जाए एटले आ पोपट ने बार उड़ाड़ी दिए घर मालिक ऊंघी जो पेला पोपट नो दरवाजो खोली पेला पोजरा नो अने पोपट ने बार मूक्यो पेलो पोजरा उपर एटले हवारे पोपट शू के स्वतंत्रता स्वतंत्रता शू के पोजरा ने बार मुकेलो तो एवं के स्वतंत्र पेले के हम तो स्वतंत्र करो हम तो तार आर मंत्र करवा हम आ मंत्र छोड़ हम तो तेरे स्वतंत्र उड़ी जवाणु तू साहेब मंत्र बोलो स्वतंत्रता एटला में घर धनी उभो थो पकड़ी मैं पूरी दीदो एनी स्वतंत्रता स्वतंत्रता आ दशा थी सापड़ी कोई राज के गुलाम कोई ताज के गुलाम कोई रानी महारानी के गुलाम कोई बेद बानी के गुलाम बद्दा गुलाम साहेब गुलामी करवी हो तो गुरु नी करो तमाम गुलामी गुलामी में छोड़ाई दे एनु नाम सदगुरु एक बार गुलामी करो तो गुरु नी करो कोई जोरू का गुलाम जोरू एवं एक पिक्चर उतरी के जोरू का गुलाम मैं ना उतारियो तो घेर घेर सको उतारवा जरूर जोरू का गुलाम घेर घेर आ तो रोक छेल्ले छेल्ले कीधु कि ब्रह्मानंदम परम सुखदम के द्वंद्वातीतम गगन सदस्य तत्व मशादी लक्ष्यम तत्व मसी महावाक्य नो उपदेश सार सदगुरु करे तान शिष्य के अहम ब्रह्मास्मि अहम ब्रह्मास्मि मन सुन जारे आऊं ज्ञान थियो के ए तुम्हारा कुरान ए तुम्हारा बाइबल ए तुम्हारा गीता पग ग्रंथ बोधी नो भाव बजार के वो तो काफर है साहेब जेने साचु ज्ञान थाय से ए आ दुनिया में शेठ थतो नथी कोंती रो नहीं थतो छम बधानो भाव तू बोलू बधानो भड़तो तमे जो जो बद्धो पानी ना बद्धा जीवो है ना ये पानी ना प्रवाह में मगर हुदी हेड पर होमा पासला होमा हमापुर में तो मछली जई सके तमे जो जो मछली पूरा आवतो है ना होमी जाए एनु एम संत सन जगत ओम जाए ले रियो ओम जाए बद्धू उंधू जगत के एनाथी बद्धू उंधू पेलो के हम मरवानो छु के हूँ नहीं मरवानो હું જન્મ્યું કે હું નહીં જલમ મારું બધું ઊંધું સાહેબ કે હું આવ્યો છું કે હું નહીં જવાનું બધું ઊંધા ઊંધું કોઈ નામ શેઠ થાય કે આ મારો બેટો બધો કે તાણે આ બધા થઈ જાય ખોટું છે તારા સિવાય બીજો નહીં તો આ બધા થઈ જાય તાણે ખોટું છે હવે તમારા સંસ્કારો છે ને મનમાં પડ્યા છે હવે મનમાંથી ડિલીટ તમારે કરવાના છે ગુરુએ શું કર્યું છે ડેટા નાખ્યા પહેલો કે આ દેહ હું છું એવા ડેટા પડ્યા હતા એ ડિલીટ કરી તું દેહ નહીં આત્મા છે નવા ડેટા નાખ્યા આ ગુરુએ નાખ્યા અને એ તમારે ડિલીટ કરવા જ પડશે આજ નહીં તો કાલ એ નાખેલા ડેટા છે ને એ તમે ડિલીટ નહીં કરો તો પછી એને ડેટા કાયમ એ તમારા મોબાઈલમાં વાગે જ જશે એને વાગશી હું દેહ ન આત્મા દેહ ન આત્મા ડેટા વાગે જ જવાના પછી ખબર પડી કે આવું નથી
ये व्यापक रूप पिछान लियो, मेरे भ्रम का भोड़ा फोड़ दियो, ऐसी करी गुरुदेव दया मेरे मोह का बंधन तोड़ दियो। व्याप्त परिपूर्ण एक अद्वितीय पोतानु स्वरूप से आऊ जर सिद्ध थाय से त्यारे व्यक्ति निसंशय थी जाए से। ये व्यक्ति ने कोई प्रश्न रहते नहीं अने ये अनुभव तमने थयो से, कोई बोली शक कोई ना बोली शक एना थी कोई लेवा देवा नहीं। समझ तो समझ से, समझ में कहीं फेर नहीं। तमे अज्ञानी छो, हूँ ज्ञानी छू, एवं नहीं। ज्ञानी दृष्टि में कोई अज्ञानी नहीं। आ ज्ञानी दृष्टिकोण से केम के एने खबर से ज्ञाननो अर्थ थाय चैतन्य, ज्ञाननो अर्थ थाय बोल, ज्ञाननो अर्थ थाय चैतन्य। जो दीवाल ने तमे चेतन कहता हो, दीवाल ने ज्ञान स्वरूप कहता हो तो तमे जड़ ना हो सको। પણ આ દિવાલ બોલે છે એવું ના સમજ, એને કહેવા પૂરતું કે આડ્યો જડ જેવો છે, કહેવા માટે કહેવાય છે, બાકી જડ જેવું કાંઈ છે નહીં। જડ જેવું આ જગતમાં કાંઈ છે, એક ચૈતન્ય કહેતા પરમાત્મા સિવાય નથી। એ તમામ ઋષિ મુનિઓ વેદો શાસ્ત્રોનો અંતિમ લક્ષ્ય। એટલે અમારા માતાજી સંતા આવ્યો, મને કહે મહારાજ આ બધું એકમાં કેવી રીતે હમાય? તમે કહો છો કે આ બધું એક છે તો કેવી રીતે હમાય? મેં કીધું એ તો ગુરુની સમજણમાં તમે રહો તો સમજાય, બાકી સમજાયો નથી। નામ કાશી, નામ ગંગા, નામ તીરથને સચરાચરમ નામો વિચર ઠાલો ન મળે ઠામ સુણજો જ્ઞાન નિશાની। એક નામની અંદર આખું બ્રહ્માંડ હમાઈ જુ, એ નામમાં કૃષ્ણ રામ તમે હું નિરંત અને એ કબીર તમે જે તમારો દેવી દેવતા બધું એ નામમાં હમાઈ જુ। બીજરૂપી છે નામ ગુણે વધે વિસ્તારો, સુણતા ઉપજે મોય માયાનો ચારો। આખો બ્રહ્માંડનું જે બીજ છે અને બીજ અને વૃક્ષમાં કોઈ અંતર નથી, એ જ બીજ વૃક્ષ રૂપે ફલિત થયું છે। એવો વિવર્તવાદથી આપણા સંતોએ બહુ સરળ ઉપદેશ કર્યો છે અને એ ઉપદેશને હૃદયમાં રાખી ઓળખીને અંતરમાં લાવો, પ્રેમી પકડી રાખો, અરદ ઉરતના ઘાટમાં અચોરસ ચાખો, એવું આપણા નિરંત બાપુએ કહ્યું છે। સર્વ સંતોએ મને સાંભળ્યો એ બદલ હું